હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ પરફોર્મ કરશું. મેં જે નીચે પેટર્ન બતાવી છે તે સી પ્રોગ્રામિંગને આપણે કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. તો સૌથી પહેલાં તમે લાઇબ્રેરીઝ ઇન્ક્લુડ કરાવી લીધી એન્ડ મેં મેઇન ફંક્શન લઈ લીધું વોઇડ મેઇન. હવે એની અંદર હું જે ઇનબિલ્ટ મેથડ્સ છે ક્લિયર સ્ક્રીન એન્ડ ગેટ સીએચ એ મારે ઓલરેડી જરૂર પડશે, તો મેં એને એડવાન્સમાં જ લખી દીધી છે. હવે હું અહીંયા બે અલગ અલગ વેરિયેબલ્સને ડિક્લેર કરું છું, ઇન્ટીજર આઈ એન્ડ જે. હવે હું ફોર લૂપ કરીશ. એની માટે કેમ કે મેં જે પેટર્ન આપેલી છે એ મારે એક એરે ફોર્મમાં મારે પુટ કરવાની છે, ધેટ્સ વાય મારે અહીંયા ફોર લૂપની જરૂર પડશે. તો હું એક ફોર લૂપ લઈ લઉં છું. એની અંદર હું હવે બીજી ઇનર ફોર લૂપ લઈશ. જે આઉટર ફોર લૂપ છે ફોર આઈ ઇઝ ઇક્વલ ટુ 1, આઈ લેસ ધેન ઓર ઇક્વલ ટુ 5, આઈ પ્લસ પ્લસ, એ ફોર લૂપ રો રિપ્રેઝન્ટ કરવા માટે યુઝ થાય છે, જ્યારે ઇનરવાળી ફોર લૂપ છે તે કોલમ રિપ્રેઝન્ટ કરવા માટે યુઝ થશે. હવે ઇનર ફોર લૂપ છે એની અંદર હું પ્રિન્ટ કરાવડાવીશ પ્રિન્ટ એફ. તો હું અહીંયા એની સિન્ટેક્સ લખી લઉં છું, પ્રિન્ટ એફ, ધેન આવશે પર્સન્ટેજ ડી એન્ડ ધેન આફ્ટર આવશે આઈ. એન્ડ આઈ વાળી જે ફોર લૂપ છે આઉટર ફોર લૂપ, એમાં હું ઓનલી પ્રિન્ટ એફ લખીશ એન્ડ ધેન આફ્ટર આવશે એની અંદર સ્લેશ એન, ન્યૂ લાઇન જનરેટ કરવા માટે. તો આ જ પ્રોગ્રામને હું અત્યારે હવે કમ્પાઇલ કરીશ અને કમ્પાઇલ કરીને એને રન કરાવીશ. સૌથી પહેલાં તો હું એને સેવ કરીશ ફાઇલ નેમ ડોટ સી. તો હું અહીંયા એને નામ આપી દઉં છું તું.સી અને હું આ જ પ્રોગ્રામને હવે કમ્પાઇલ કરાવીશ અને આફ્ટર હું એને રન કરાવડાવીશ. અહીંયા ખબર નહીં કેમ વોઇડમાં લખેલું છે તો એરર કેવાય છે, કેમ કે કોડમાં તો મેં કંઈ ભૂલ નથી કરી. તો વોઇડ મેનની બદલે હું હવે ઇન્ટીજર મેન લઈ લઉં છું અને ગેટ સીએચ ની જોડે હું એક રિટર્ન 0 નામની સિન્ટેક્સ લઈ લઉં છું, કેમ કે ઇન્ટીજર મેઇન જે ફંક્શન છે એ કોઈ વેલ્યુ રિટર્ન કરે છે, એટલે મેં અહીંયા રિટર્ન 0 લખેલું છે. હવે હું આ પ્રોગ્રામને કમ્પાઇલ કરાવડાવીશ તો મને હવે 0 એરર જોવા મળશે, તો હું એને હવે રન કરાવડાવી શકું છું. તો હવે હું આ પ્રોગ્રામને રન કરાવડાવીશ. તો હવે મને આ ડિઝાયર પેટર્ન એઝ આઉટપુટ મળે છે.